થોડા વખત પહેલાં સરકારે જ્યારે બુલેટ ટ્રેન લાવવાની યોજના જાહેર કરી ત્યારે ઘણી બધી બબાલ થઈ હતી, પણ તમને લોકોને જાણીને આશ્ચર્ય થશે કે આપણા દેશમાં જે નેસ્લેની મેગી સૌથી ફાસ્ટ ગણાય છે, એ બને એની પહેલાં તો બુલેટ ટ્રેન 0 થી 430 કિલોમીટર પર કલાકની સ્પીડ પકડી લેશે. જ્યારે આ જાહેરાત થઈ ત્યારે કહેવામાં આવ્યું હતું કે અમદાવાદ અને મુંબઈની વચ્ચે આ બુલેટ ટ્રેન ગાળવામાં આવશે. ગુજરાતે તો આનંદ અનુભવવો જોઈએ કે અહીંયાથી તમારે જ્યારે મુંબઈ સેન્ટ્રલ જવું હોય બુલેટ ટ્રેનમાં તો તમારે ફક્ત 1.5 કલાક થાય, જે તમારે ગાડી લઈને 9 કલાક અને ટ્રેનમાં 7 કલાકની મુસાફરીનો સમય છે. હમણાં છેલ્લે ગુજરાતમાં જે રીતે દારૂના ભાવ વધ્યા છે અને બુટલેગરોએ દબાણ કરીને જે ભાવ મોંઘા કરી દીધા છે, એની પરથી તો લાગી રહ્યું છે કે એકવાર બુલેટ ટ્રેનમાં જઈને મુંબઈ જઈને દારૂ પીવું સસ્તું પડે ગુજરાતમાં દારૂ ખરીદીને પીવા કરતા. કોકને એવું થાય કે અમદાવાદથી મુંબઈ સુધી લાંબુ કોણ થાય, આપણે બીજો રસ્તો કાઢીએ કે તમે અમદાવાદથી વાપી જતા રહો બુલેટ ટ્રેનમાં, જે 350 કિલોનો રસ્તો છે અને તમને એપ્રોક્સિમેટ 1 કલાકમાં પહોંચાડી દે. તમે વાપી ઉતરો, ત્યાંથી દમણ જાઓ, દારૂ પીઓ 4 કલાક, પાછા આવો, 1 કલાકમાં પાછા અમદાવાદ આવી જાઓ. અને બીજું કશું નહીં, છેલ્લે બીજો એક ફાયદો એવો છે કે અગર તમારી ગર્લફ્રેન્ડ બરોડા કે સુરત જેવા દૂરના શહેરમાં રહેતી હોય તો તમારે અમદાવાદથી બરોડા 20 મિનિટમાં પહોંચો, અમદાવાદથી સુરત તમારે 40 મિનિટમાં પહોંચો, મળો, જાઓ, આવો, પાછા, તમારો દિવસ સુધરી જાય. હવે કહો, સરકારે બુલેટ ટ્રેન કોની માટે બનાવી? તમારી માટે બનાવી કે એમની માટે બનાવી?